सूरत नवी सिविल हॉस्पिटल में स्पर्श लेसी अवेरनेस कैम्पेन अंतर्गत रेली नु आयोजन करवामां आव्युं हतुं। सूरत नवी सिविल हॉस्पिटल में स्पर्श लेप्रेसी अवेरनेस कैम्पेन अंतर्गत रेली नु आयोजन करवामां आव्युं हतुं। आ रेली में डॉक्टर, नर्सिंग स्टाफ, मेडिकल स्टाफ, हॉस्पिटल तमाम आरएमओ विभाग डॉक्टर भाग लीधो हतो। सिविल हॉस्पिटल में किडनी और ट्रॉमा इंचार्ज छु। आज तारीख 8/2023 रोज जिला पित्त कार्यालय सिविल हॉस्पिटल आरडीडी ऑफिस संयुक्त अभिगमे एक रक्तपित्त उन्मूलन जागरूकता पखवाड़िया तरीके उजवनी करवामां आवे छे, जेनी शुरुआत 30 जनवरी गांधीजी निर्वाण दिवस थी थयो अने ते 13 फरवरी सुधी चालशे। आ पखवाड़िया में रक्तपित्त उन्मूलन अंगे लोगों में जागरूकता वधे आ माटे विविध कार्यक्रमों करवामां आवे छे, जेमां आज डीएलओ ऑफिस तरफ थी एक रैली काढवामां आवी। जे रैली में डॉक्टर, मेडिकल सुप्रिटेन्डेंट, आरडीडी ऑफिस तरफ थी, डीएलओ ऑफिस माथी अने खास करीने नर्सिंग स्टाफ नी खूब ज हाजरी हती अने जे रैली काढवामां आवी अने सूत्रों साथे जे रक्तपित्त उन्मूलन आवे आ जागरूकता माटे जो लोगों में सूत्रों छे ते हाथ में लईने रैली काढवामां आवी। ते रैली नर्सिंग हॉस्पिटल थी शुरू थई अने ते बाजू थी फरता फरता जूना ट्रॉमा रेडियोलॉजी અને પીએમ રૂમ પાયાથી રેડિયોલી કિડની બિલ્ડિંગ અને ત્યાંથી નર્સિંગ હોસ્પિટલ લઈ જે પૂરું કરવામાં આવ્યો। હવે હું એક જ વસ્તુ કહેવા માગું, થોડીક હું 3 ફેઝ જોયા છું રક્તપિત્તનું। જ્યારે બાળપણમાં હતો ત્યારે તે પરિસ્થિતિ જો કોઈને કુષ્ઠરોગ થઈ જતા હતા તો લોકો આને ઘરમાંથી ગામમાંથી કાઢી મૂકતા હતા અને તે રોડ પર ભીખ માંગતો હતો અને તે વખતે લોકો આનું પૂજાનું પાપ કે સાપ માનતા હતા। પણ હવે તેની પરિસ્થિતિ બદલાઈ અને જ્યારે હું નોકરીમાં આવ્યો 96માં ત્યારે વિકૃતિવાળો કેસ જોવા મળ્યો, કોઈ રોડ પર ભીખ નહીં માંગતા હતા અને તે વખતે સરકારથી તરફથી સંલગ્ન એક રિકન્સ્ટ્રક્ટિવ સર્જરી કરવામાં આવતી હતી। આજે 300 કલાક સંલગ્ન ચાલતી હતી। હું ત્યારે હાંસોટમાં હતો બરોડામાં અને હું પીએસસીએમઓ તરીકે જેટલા જો વિકૃતિવાળા દર્દી છે ત્યાં બરોડા લઈ જતો હતો અને ત્યાંનું રિકન્સ્ટ્રક્ટિવ સર્જરી કરાવી અને તેને પરત લઈ આવતા હતા અને સરકારથી તરફથી તે લોકોનો મુખ્ય ધારો લાવવા માટે રોજગારનું સાધનો પણ આવવામાં અપાતા અને યોગ્યતા પ્રમાણે અને આ લોકો પણ વિકૃતિથી ઉભરીને પોતાના રોજગાર માટે લાગી જાય છે। અને પહેલાં લોકોમાં એટલો અવેરનેસ નહીં હતી, પહેલાં લોકોને ચાઠા થતા હતા તો લોક આને ઇગ્નોર કરી દેતો હતો। અત્યારે એટલી આ જાગૃતતા વધી છે કે કોઈ ચહેરા પર, કોઈ શરીર ભાગ પર એક ચાઠો દેખાય અને આમાં સંવેદના ન હોય તો લોકો જાતે ડૉક્ટર પાસે જાય છે કે સાહેબ આ મારો કદાચ લેપ્રોસી તો નથી, હોઈ પણ શકે નથી પણ હોતા, પણ લોકોમાં ખાસ જાગૃતતા વધી છે। અને હું એક જ ફરીથી રિપીટ કરીશ, રક્તપિત્ત કોઈ પૂર્વજનું પાપ નથી, સાપ નથી, આ બેક્ટેરિયાથી થતો એક જંતુજન્ય રોગ છે જે પૂરેપૂરી ક્યોરેબલ છે। જો આને વહેલો નિદાન થાય અને પૂરેપૂરી સારવાર લેવામાં આવે તો કોઈ પણ વિકૃતિ થવાની શક્યતા રહેતી નથી। જો કે આ રેલી દેશના પ્રથમ રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિવસથી ચાલુ થઈ છે, જે 13 ફેબ્રુઆરી સુધી ચાલશે તેવું જાણવા મળ્યું હતું। ધીરજ સુમરા સાથે હિન્દ ટીવી ન્યૂઝ સુરત।